हेलो कुकिंग क्रेजी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं मारा किचन में मैंगो मस्तानी नी रेसिपी। तो चलो आ अमेजिंग एवं समर ड्रिंक है एनी रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। मैंगो मस्तानी बनाववा माटे एक मिक्सर जार में सुधारेली पाकी केरी लेशुं। मैं अहीं 1 कप जेटली लीधी छे अने तमे कोई पण पाकी केरी लई शको। त्यारबाद ए ज कपना मापथी एकदम ठंडू फूल फेट दूध लेशुं અને હવે અહીં 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે। ખાંડ છે તમે તમારી ચોઈસ પ્રમાણે વધતા ઓછી કરી શકો। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલી મલાઈ છે, આ ઘરની જ મલાઈ છે, તમે બહારનું ક્રીમ પણ એડ કરી શકો। અને બધી વસ્તુને હવે ચર્ન કરી લેવાની છે। તો ચર્ન થઈને તૈયાર થઈ ગયું છે। તો આપણો આ મેંગો થીક શેક તૈયાર થઈ ગયો છે। હવે મેંગો મસ્તાની બનાવીએ તો તમને હું એક વખત ચમચીની મદદથી દેખાડી દઉં। એકદમ ફ્લફી એવું આપણું આ મેંગો થીક શેક તૈયાર થઈ ગયું છે। તો આમાંથી મેંગો મસ્તાની બનાવવા માટે અહીં 3 સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમ ઉમેરીશું। વેનીલા આઈસ્ક્રીમ છે એ હંમેશા મેંગો થીક શેક તૈયાર થઈ જાય ત્યારબાદ જ ઉમેરવો અને તમે તમારી ચોઈસ પ્રમાણે જો વધારે આઈસ્ક્રીમ ઉમેરવા માંગતા હોય તો ઉમેરી શકો। હવે એને પણ ફરીથી ચર્ન કરી લેવાનું છે। તો ચર્ન થઈને તૈયાર થઈ ગયું છે એકદમ ક્રીમી અને ફ્લફી એવું મેંગો મસ્તાની। હવે આ મેંગો મસ્તાની છે એને કઈ રીતે સર્વ થાય એ શીખીએ। તો સર્વ કરવા માટે મેં અહીં એકદમ ઊંડા એવા ગ્લાસ લીધા છે અને ત્યારબાદ આ ગ્લાસમાં સૌથી પહેલાં આપણે કેરીના ટુકડા ઉમેરી દઈશું। અહીં મેં ટોટલ 3 કેરી છે, એમાંથી 1 કેરી આવી રીતે સર્વ કરવા માટે રાખી હતી અને 2 કેરી છે આપણે થીક શેક બનાવવામાં ઉપયોગમાં લીધી છે। હવે ત્યારબાદ અહીં આઈસ્ક્રીમ છે વેનીલા એનો સ્કૂપ છે એ ઉમેરીશું। ત્યારબાદ થોડા નટ્સ અહીં કાજુ બદામ ને પિસ્તા છે એની કતરણ છે આપણે આમાં એડ કરી દઈશું। આ વસ્તુ છે આમાં ખૂબ જ સરસ લાગે છે। અને હવે જે આપણે મેંગો મસ્તાની તૈયાર કર્યું હતું એ આમાં પોર કરી દઈશું। તો બંને ગ્લાસમાં પોર થઈને તૈયાર છે। ફરીથી આપણે ઉપરથી વેનીલા આઈસ્ક્રીમનો એક સ્કૂપ ઉમેરીશું, ઉપરથી કેરીના થોડા નાના ટુકડા, કાજુ બદામ અને પિસ્તાની કતરણ અને છેલ્લે તૂટી ફૂટીથી એને ગાર્નિશ કરી લેશું। તો આપણું આ મેંગો મસ્તાની છે તૈયાર થઈ જશે। આવો જ એક ગ્લાસ મેં ઓલરેડી બનાવીને રાખ્યો હતો, તો ટોટલ મેં અહીં 3 ગ્લાસ છે એ બનાવીને તૈયાર કરી લીધા છે। તો કેરીની સિઝનમાં એક વખત આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આશા રાખું કે તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।